જૂનાગઢના વંથલી તાલુકાના ખેડૂતોની સ્થિતિ પણ કફોડી છે। ગત વર્ષની જેમ આ વર્ષે પણ કમોસમી વરસાદે ખેડૂતોને રડાવ્યા છે। ભારે પવન અને કરા સાથે પડેલા વરસાદે ખેડૂતના ઊભા પાકને નુકસાન પહોંચાડ્યું છે। ઘઉં, જીરું અને ધાણા સહિતના ઉનાળુ પાકને મોટું નુકસાન પહોંચ્યું છે। આ તરફ કેરી સહિતના બાગાયતી પાકને પણ માઠી અસર પડી છે। એક તો પહેલાથી જ આંબે મોર ઓછો લાગ્યો હતો, તેમાં પણ પવન સાથે અને કરા સાથે વરસેલા વરસાદના કારણે મોર સુકાઈ ગયો છે અને કેરીઓ ખડી પડી છે। ઘઉંનો પાક જમીનદોસ્ત થઈ ગયો છે। જીરું અને ધાણામાં ભેજના કારણે રોગ આવી ગયો છે। આખી સિઝન ખેડૂતોએ મહેનત કરી, જ્યારે પાકની લણણી બાકી હતી ત્યારે જ કમોસમી વરસાદ ખાબક્યો અને ખેડૂતોની મહેનત માવઠામાં ધોવાઈ ગઈ। આ સ્થિતિ વચ્ચે હવે ખેડૂતો સરકાર પાસે ત્વરિતે સર્વે કરાવીને સહાયની માંગ કરી રહ્યા છે। મોટે પાયે નુકસાન થયું છે, ઘઉં ઢળી ગયા છે, અત્યારે 10-12 હજારનો ખર્ચો કરેલ છે, પણ આવકમાં અત્યારે એક ઝીરો જ ગણી શકાય, એને કોઈ હાથમાં આવે એવી શક્યતા નથી। તો સરકાર પાસે અમે એક નિવેદન કરીએ છીએ કે આની તાત્કાલિક સર્વે કરાવે અને જે તે યથાશક્તિ જે સરકારના નિયમ મુજબ આવે એ અમને સહાય। ગઈકાલે કમોસમી વરસાદ અતિ પડેલો, 2-3 ઇંચ કરા સાથે પવન પણ હતો, તેમાં ઘઉં, ચણા, ધાણા, જીરું પાકોમાં અતિ નુકસાની છે કે જે વીઘે 60 મણ ઘઉં થવાના હતા અને ખર્ચ એનો 12-15 હજાર હતો, એની બદલે અત્યારે 1 પણ રૂપિયાનું કાંઈ આવે એમ છે નહીં હાથમાં। નુકસાન થયું છે ઘઉંમાં, જીરુંમાં, ધાણામાં, ચણા હતા, પછી લસણ હતું, એ બધામાં બહુ નુકસાન વ્યવસ્થિત થયું છે। અને અત્યારે એમ સમજીએ કે આપણે ખર્ચો ઉપડે એમ નથી અત્યારે હાલમાં, એટલે સરકાર પાસે એવી આપણે અપેક્ષા રાખીએ કે થોડુંક આપણને સહાય આપે તો ખેડૂત શું છે કે એનો ભરણ પોષણ કરી શકે। ઊભા પાકમાં મોટું નુકસાન થયું છે, આપણે જે દ્રશ્ય જે બતાવું છું કે જે ઘઉંનો પાક જે ખેડૂતોનો ઉભેલો હતો તે જમીનદોસ્ત થયો છે અને લાખો રૂપિયાનું નુકસાન જ્યારે સમગ્ર પંથકમાં થયું છે। સૌથી મોટું વાવેતર જે ચાલુ વર્ષે 3 લાખ હેક્ટરમાં ઘઉંનું વાવેતર ખેડૂતોએ કરવામાં આવ્યું છે, ત્યારે ઘઉંના પાકમાં મોટું નુકસાન અને અન્ય પાકો જેમ કે ધાણા, જીરું અને જે કેરીના પાકમાં પણ નુકસાન થયું છે। બીજી તરફ આપણે જણાવું તો જે રીતે બાગાયતી કેરીના પાકમાં પણ મોટું નુકસાન થયું છે, ત્યારે વંથલી તાલુકાના ગામડાઓમાં 2 ઇંચ કરતાં વધુ વરસાદ પડતા ખેડૂતો ખાસ સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે। વિજયસિંહ પરમાર, TV9 કોયલી।